જય ગિરનારી મિત્રો આજે આપણે એક એવી અદ્ભુત વનસ્પતિની વાત કરવાની છે કે જે ખાસ કરીને જો કોઈને ગમે એવી ઉધરસ હોય પછી તે ગમે એવી ભલે ને હોય એના ઉપર આ વનસ્પતિનું બેસ્ટ રિઝલ્ટ છે। એ ઉપરાંત કોઈને શ્વાસની તકલીફ હોય, હૃદયની કોઈને તકલીફ હોય, કોઈને પેસોટી વારંવાર ખસી જતી હોય અથવા તો કોઈને વારંવાર અતિશય ઝાડા થતા હોય, આ તમામ દુઃખો ઉપર મિત્રો આ વનસ્પતિના એવા બેસ્ટ પ્રયોગો છે ને કે તમને જાણી નવાઈ લાગશે કે ના આ વનસ્પતિના આટલા અદ્ભુત પ્રયોગો છે। મિત્રો પહેલાં આપણે આ વનસ્પતિનું નામ જાણી લઈએ। મિત્રો સંસ્કૃતમાં આ વનસ્પતિને વિભીતક કહેવાય છે। શું કહેવાય છે? વિભીતક। જ્યારે ગુજરાતીમાં મિત્રો આ વનસ્પતિને બહેડા કહે છે, બહેડા હિન્દીમાં અને બહેરા, જ્યારે એનું લેટિન નામ છે ટર્મેનેલિયા બેલેરિકા। બરાબર, આ આના સામાન્ય નામ હતા। હવે મિત્રો આપણે આ વનસ્પતિને આજુબાજુમાં જોવા મળે અને તમે એને તાત્કાલિક ઓળખી કેવી રીતે જાઓ? બરાબર, ઘણીવાર આપણે આજુબાજુ હોય પણ આપણે ઓળખતા ન હોય તો એની થોડીક 4-5 નિશાની હું તમને આપું છું। આ નિશાની ખાલી યાદ રાખી લેશો ને તો એ તમને આની ઓળખ થઈ જશે, આ આપણી ગેરંટી છે। બરાબર, સારું મિત્રો, પહેલી નિશાની એવી આવે છે કે આનું થડ હોય ને, થડ એ મોટા ભાગે સીધું જાય છે। બરાબર, અમુક જ કિસ્સામાં આડાવડું હોય છે પણ મોટા ભાગના જે વૃક્ષો જોયા છે એ બધા સીધા જાય છે। બરાબર, હું તમને આ વિડીયોમાં બતાવીશ। 15 થી 20 ફૂટ સુધીની ઊંચાઈ આપણી આજુબાજુમાં જોવા મળેલી છે। એ ઉપરાંત પાન હોય ને, પાન ખાસ અગત્યના છે, પાન ઉપરથી તમે આની ઓળખાણ થઈ જશે। હવે પાન શિયાળામાં ખરી જાય, આ યાદ રાખજો આની ખાસ, શિયાળામાં ખરી જાય અને ફાગણ ચૈત્ર મહિનામાં પાન છે ને મિત્રો પાછા આવી જાય એમાં। અને પાન જ્યારે તાજા આવે ને ત્યારે તે રતાશ લેતા, એટલે લાલ કલરના, આછા લાલ રંગના હોય છે। એ તમને વિડીયોમાં દેખાશે એટલે તમે સમજી જશો। આ આની પહેલી ઓળખ છે। બીજું કે આના પાન કેવા હોય ખબર? પાન ડાળીના ટેરવે, ડાળીનું ટેરવું હોય ત્યાં ગુચ્છાની જેમ નીકળે છે પાન, બાજુમાંથી ઘણા બધા પાન નીકળી પડે છે, આમ ગુચ્છો હોય ને એની જેમ નીકળી, ટૂંકમાં એક જગ્યાએથી પાન બધાય ફૂટે છે। લ્યો ને, તમને વિડીયોમાં હું બતાવું છું, જોઉં એક જગ્યાએથી પાન, આ આની સૌથી મહત્વની ઓળખ છે। બીજું કે સામાન્ય રીતે આનો આકાર કેવો હોય કે વડના પાન હોય ને, વડલાના પાંદડા હોય ને એવો જ આનો પણ આકાર હોય છે। બરાબર, આકારમાં, બરાબર, અને બંને છેડે સાંકડા હોય ને વચ્ચે ટૂંકમાં જાડા હોય। બરાબર, તમે કદાચ બદામ ખાધી હોય છે, બદામ, દેશી બદામો આવે એના પાન પણ આવા જ જોવા મળે છે। ફૂલ હોય ને, ફૂલ એ મંજરી સ્વરૂપે હોય છે, મોર આવે ને આપણે એવું મંજરી સ્વરૂપે હોય છે ને, ઝીણા અને પીળાશ લેતા એના ટૂંકમાં પીળા લેતા એમાં ફૂલ આવે છે। બરાબર, અને ડાળીઓ હોય ને મિત્રો એ ટૂંકમાં બદામ તમે કદાચ જોઈ છે, છત્રી આકારની હોય। કેવી ડાળીઓ, એની છત્રી જેવું આકાર, આખું વૃક્ષ છે ને છત્રી જેવું તમને દેખાય। હવે સૌથી અગત્યની બાબત છે આની ફળ। ફળ કેવું હોય છે તો કે ફળ હોય ને મિત્રો એક ગોળ અને સોપારી જેવું હોય છે। બરાબર, સોપારી જેવું નાનું ગોળ હોય છે અને પાકે ને એ પાકી જાય ત્યારે એમાં આછી કરચલીઓ પડી જાય છે એના, અને નીચે ખરી પણ જાય છે। હોળી ઉપર મિત્રો આ ફળ હોય એ પાકી અને નીચે આપમેળે ખરી જાય છે અને ફળ હોય ને એનો રંગ ભૂરો હોય છે। બરાબર, હવે આ વનસ્પતિ તમને ખાસ ખબર હશે, તમે ત્રિફળા ચૂર્ણનું નામ બધાએ સાંભળ્યું જ હશે લગભગ, ત્રિફળા ચૂર્ણ જે કબજિયાત માટે લોકો લેતા હોય છે। આ ત્રિફળા ચૂર્ણમાં મિત્રો 3 ફળ હોય છે, ત્રિફળા 3 ફળ હોય છે। ક્યાં તો કે એક હરડે, અને બીજું આપણે આ બહેડા, આપણે જે વનસ્પતિ અત્યારે બતાવીએ ને બહેડા, અને ત્રીજી વનસ્પતિ હોય આંબળા પણ તમે જોયા છે। ક્યારેક આપણે આગળ એક હરડે અને આંબળાનો વિડીયો પણ બનાવવાના જઈ રહ્યા છીએ। હરડે ક્યાંક મને મળી જાય ગુજરાતમાં સારી તો એનો વિડીયો પણ હું તમને ચોક્કસ એનો પરિચય કરાવી, કેવું વૃક્ષ હોય ને કેવા ફળ હોય છે। બરાબર, સારું, અને સુકાયેલા ફળ તમારે જો કદાચ લેવાની ઈચ્છા થાય તો ગાંધીની દુકાનેથી તમને આ ફળ મળી પણ જશે। આ આની સામાન્ય ઓળખ હતી। હવે મિત્રો સૌથી મહત્વની બાબત છે આના ઉપયોગ કહેતા પહેલા મિત્રો મારી ખાસ એક વિનંતી છે, જો તમને એમ થયું હોય કે ના એટલી સરસ માહિતી આપે છે, આવા અદ્ભુત પરિચય આપણે આપે છે તો એક લાઈક આપજો મિત્રો। અને હા મિત્રો, હવે આપણે એક ખાસ ચેનલની હું તમને ખુશખબર આપું છું કે આપણું ચેનલ 2.5 લાખ સબસ્ક્રાઈબર પહોંચવા આવી છે। એટલે ફટાફટ થોડાક સબસ્ક્રાઈબર ઘટે છે મિત્રો, ફટાફટ તમે એક સબસ્ક્રાઈબ કરી દેજો, તાત્કાલિક આપણે 2.5 લાખ સબસ્ક્રાઈબ થઈ જાય એવી મારી ઈચ્છા છે। સારું, હવે એક પછી એક ઉપયોગ હું તમને કહું છું। જો કોઈને હૃદયમાં વાયુ રહેલો હોય, આપણું હૃદય હોય એમાં વાયુ રહેલો હોય તો એના ઉપર એક બેસ્ટ પ્રયોગ આપું છું। બધાના કટિંગ અહીંયા મૂકતો જાય, જોઈ લેજો બધાય। બહેડાનું 10 ગ્રામ ચૂર્ણ લેવાનું,
અશ્વગંધાનું 10 ગ્રામ ચૂર્ણ લેવાનું, બરાબર. આ બંને ચૂર્ણ ગાંધીને ત્યાંથી મળી જશે. હવે બંને ચૂર્ણ ભેગા કરી એમાં થોડોક ગોળ નાખી દેવાનો. ગોળ નાખી અને ચણા જેવડી ગોળી કરી લેવાની છે. આ ગોળી ગરમ ગરમ પાણી સાથે તમે દરરોજ લેવામાં એક નિર્ણય આવે તો હૃદયમાં જેને વાયુની તકલીફ હોય, હૃદયમાં વાયુની તકલીફ દૂર થાય છે. આ પહેલો બંગશેન નામના ઋષિનો પ્રયોગ હતો મિત્રો. બીજો પ્રયોગ ઝાડા ઉપર છે. બંગશેન જ આપે છે, ઝાડા ઉપર અદ્ભુત મિત્રો કામ કરે છે. એમ બંગશેનનું કહેવાનું છે કે બેસ્ટ કામ કરે છે, બરાબર. ઝાડા જેને થયા હોય એને આ ફૂલ લઈ આવવાના. મેં હમણાં પહેલાં મંજરી તમને બતાવી હતી ને ફૂલ, એ ફૂલ લઈ આવવાના છે. એ ફૂલને બાળી અને એની રાખ કરી લેવાની છે, બરાબર. ફૂલને બાળી અને તેની રાખ કરી એ રાખમાં થોડુંક સિંધા લૂણ નાખી અને પાણી સાથે જો પીવામાં આવે તો જેને ઝાડા થયા હોય તાત્કાલિક ઝાડા બંધ થઈ જશે. આ છે સરસ મજાનો બંગશેન દ્વારા આપેલો પ્રયોગ. હવે આવે છે મિત્રો વાંગ ભટ્ટજી દ્વારા આપેલો પ્રયોગ. વાંગ ભટ્ટજી એમ કહે છે કે કોઈને શ્વાસની તકલીફ હોય અથવા ખાંસીની તકલીફ હોય તો બહેડાની છાલ મધ સાથે ખાલી ચાટે ને તોય મિત્રો બહુ અદ્ભુત ફાયદો થાય છે. કબજિયાતમાં તો ત્રિફળામાં આનું ફળ અદ્ભુત મિત્રો કામ કરે જ છે, પણ અન્ય પ્રયોગો એકલા ફળના કયા કયા પ્રયોગ છે એ હું આજે વાત કરું છું ખાસ તમને. બીજું છે ખાંસી ઉપર અદ્ભુત જેનું કામ છે મિત્રો. ખાંસી ઉપર ચક્રદત્ત નામના ઋષિયાનો પ્રયોગ તમને આપે છે મિત્રો. આ પ્રયોગ ખાસ નિરાતે સાંભળજો ને કરજો પણ પ્રયોગ. એક બહેડાનું ફળ લઈ લેવાનું છે. હવે એ બહેડાનું ફળ તમે લીધું હોય ને એના ઉપર તમારે ઘી ચોપડી દેવાનું. ગાયનું મળે તો સારું, બરાબર. ઘી ચોપડી પછી એના ઉપર ઘાસ એટલે કે ખડ રાખી દેવાનું. હુકાયેલું ખડ હોય ને એવું ખડ આમ વીંટી દેવાનું એ ફળને આખું, બરાબર. પછી ખડ વીંટા પછી માથે ગાયની છાણ લીપી દેવાનું. શું કરવાનું? ગાયનું છાણ લીપી દેવાનું. એટલે એ કડક થઈ જશે બધું. અંદર ખડ રહી ગયું, માથે ગાયનું છાણ રહી ગયું, એની અંદર ઓલું ફળ રહી ગયું. રેડી? હવે આને આગમાં બાફવાનું છે. આગમાં બાફવાનું છે. આગમાં બફાઈ જાય અને કમ્પ્લીટ થઈ જાય પછી તમારે એ જે ફળ છે એને કમ્પ્લીટ વ્યવસ્થિત ઉખેડી અને મોઢામાં રાખીને ચૂસવાનું છે. આ ફળને મોઢામાં રાખી અને એનો રસ ચૂસવામાં આવે તો મિત્રો ગમે એવી ખાંસી હોય ને એના ઉપર મિત્રો અદ્ભુત કામ કરે છે. ચક્રદત્ત ઋષિ દ્વારા આપેલો એક બેસ્ટ પ્રયોગ આ છે મિત્રો. હવે કોઈને પેસોટી વારંવાર ખસી જતી હોય તો બહેડાનો છાલનો રસ, બહેડા આ વૃક્ષની છાલ લેવાની છે. થડમાંથી શું કરવાનું છે? છાલ લેવાની છે, બરાબર. એમાં થોડોક એને ખાંડી, એમાં પાણી નાખી દેવાનું, એમાં ખાંડી નાખો પછી એનો રસ કાઢી લેવાનો. અને આ રસ તમારે 3 દિવસ પીવાનો છે. 10 ml જેટલો. કેટલો? 10 ml જેટલો રસ 3 દિવસ પીવામાં આવે તો જેને પેસોટી ખસી જતી હોય એના ઉપર પણ મિત્રો આ વનસ્પતિ કામ કરે છે. આવા તો ઘણા બધા મિત્રો આ વનસ્પતિના ખાસ અન્ય તો ઘણા બધા પ્રયોગો છે, પણ મુખ્ય જે લાગ્યા, જે સારા લાગ્યા એ મેં તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. વિડીયો જો તમને જરૂર પસંદ આવ્યો હોય છે વિડીયો શેર કરજો અને હા મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મારી એવી ઈચ્છા છે, બરાબર. 2.5 લાખ સબસ્ક્રાઈબ થશે પછી એવી ઈચ્છા છે કે હવે ચહેરાથી થોડાક વિડીયો આપણે બનાવીએ. ઘણા લોકોને એવું કહેતા હોય તમારો ચહેરો બતાવો, તો હવે આપણે નજીકના ભવિષ્યમાં ચહેરાથી આપણે થોડાક વિડીયો બનાવશું. તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.